Hello students, a very good morning to all and welcome in the session of elective accounting. Now students, in our last session of elective accounting, we completed our first unit, that is accounts for professional persons. Now from today, we will be going to start our second unit. Students, as per the syllabus, there are total 4 units. Out of this, right now we are starting with the unit number 3, that is replacement accounts, right? Atyare apne second unit start kariye chhiye, unit number 3, replacement accounts. From the name itself, we can get the idea. That means we are going to replace something. Replacement means what, students? Replacement no meaning shu thai? If you will see the dictionary meaning of replacement, it is called change, right? Replacement karu means badlavu, right? Here we need to prepare accounts of replacement. When you are changing something, at that time which type of accounting entries are made in your books of account, that we will need to see in this unit. Now students, the weightage of the units in your syllabus is 15 marks. तमारा यूनिट नंबर 3 रिप्लेसमेंट अकाउंट नो वेटेज छे 15 मार्क्स आमाथी तमने 15 मार्क्स नो प्रैक्टिकल सम छे ए पूछाई छे राइट बट बिफोर स्टार्टिंग विद द प्रैक्टिकल एग्जांपल्स वी नीड टू अंडरस्टैंड एंड गेट द आइडिया अबाउट सम थियोरेटिकल कांसेप्ट ऑफ दिस यूनिट सो लेट्स स्टार्ट विद दैट स्टूडेंट्स इवन बिफोर स्टार्टिंग विद द इंट्रोडक्शन आ यूनिटनु इंट्रोडक्शन स्टार्ट करता पहला पण यू नीड टू बी क्लियर विथ द कंसेप्ट ऑफ कैपिटल एक्सपेन्डिचर एंड रेवेन्यू एक्सपेन्डिचर आ यूनिट स्टार्ट करता पहला तमने आ बने टर्म वच्चेनो डिफरन्स छे ए ख्याल होवो जोईए डिफरन्स बिट्वीन कैपिटल एक्सपेन्डिचर एंड रेवेन्यू एक्सपेन्डिचर तमे गुजराती मीडियमना स्टूडेंट्स जेटला पण हशे ए लोकोए आ वर्ड एक्सप्लेन पण करेल छे अने समझेल पण छे कैपिटल एक्सपेन्डिचर मीन्स मूड़ी खर्चा अगेन आई रिपीट कैपिटल एक्सपेन्डिचर मीन्स मूड़ी खर्च एंड रेवेन्यू एक्सपेन्डिचर मीन्स महसूली खर्च नाव आई होप यू गेट सम आइडिया अबाउट दीस टू टर्म्स हवे तमने थोड़ो घणो आइडिया आवेलो हशे आ बने टर्मनो राइट सो फर्स्ट यू नीड टू बी क्लियर विथ दीस टू टर्म्स आ बे टर्म वच्चेनो डिफरन्स छे ख्याल आवशे धेन एंड धेन यू विल अंडरस्टेन्ड द होल यूनिट तो ज पछी तमने आखू यूनिट छे एमना थिअरेटिकल कंसेप्ट अने प्रेक्टिकल सम्स ए पण समझाशे जो एंड देट इज वाय जो आ क्लियर न होय स्टूडेंट्स तो अत्यारे ज आ बने टर्म्स ए क्लियर करी लेजो राइट हियर द डिफरन्स इज गीवन नंबर वन आ डिफरन्स तमने टेक्स्ट बुकमां क्यांय ज આપેલ નથી રાઈટ બટ ફોર યોર અન્ડરસ્ટેન્ડિંગ આઈ હેવ રિટન ધ ડિફરન્સ ઓવર હિયર કે આ ખ્યાલ આવશે તો જ તમને યુનિટનો ખ્યાલ આવશે કેપિટલ એક્સપેન્ડિચર એન્ડ રેવન્યુ એક્સપેન્ડિચર ફર્સ્ટ ડિફરન્સ પહેલાં તો બંનેનો મિનિંગ છે એ તમને અહીંયા એક્સપ્લેન કરેલ છે કેપિટલ એક્સપેન્ડિચર ઇઝ ધી અમાઉન્ટ સ્પેન્ડ બાય ધ કંપની ટુ પરચેઝ ધ ન્યૂ અસેટ્સ ઓર ટુ ઇમ્પ્રુવ ધ એક્ઝિસ્ટિંગ વન દેટ મીન્સ વેન એવર You are incurring any type of expenditure to purchase any new asset or you want to improve the old one, then it is called your capital expense. For example, purchase of plant, purchase of machinery, purchase of furniture, purchase of building. જ્યારે તમે કોઈ નવી મિલકત ખરીદો છો નવી અસેટ પરચેઝ કરો છો ત્યારે જે એક્સપેન્સ કરો છો એમને તમે કહો છો કેપિટલ એક્સપેન્ડિચર આ સમજાય છે સ્ટુડન્ટ્સ રાઈટ ઓકે સેકન્ડ ઇઝ રેવન્યુ એક્સપેન્ડિચર મિનિંગ ઇઝ ગિવન રેવન્યુ એક્સપેન્ડિચર ઇઝ ધી અમાઉન્ટ સ્પેન્ડ ઇન બિઝનેસ ફોર ડેઇલી એક્ટિવિટીઝ ઓર ઓપરેશન્સ રેવન્યુ એક્સપેન્ડિચર મીન્સ વોટ તમે ડેઇલી એક્ટિવિટીઝ માટે એટલે કે ડે ટુ ડે બિઝનેસ ચલાવવા માટે જે રેગ્યુલર એક્સપેન્સ કરો છો એને તમે કહો છો રેવન્યુ એક્સપેન્ડિચર રાઈટ અગેન આઈ રિપીટ સ્ટુડન્ટ્સ વેન એવર એની એક્સપેન્સીસ આર ઇન્કર્ડ to run the business or to pay the daily expenses of your business it is called revenue expenditure right day to day જે regular expense કરો છો એને તમે શું કહેશો revenue expense or you called it in gujarati mehsuli kharch so this is the meaning of both the term next is given period of time capital expenditure માં
इट इज इनकर्ड फॉर द लॉन्ग पीरियड ऑफ टाइम दैट मीन्स कि जयरे तब कैपिटल एक्सपेन्डिचर करो छो ए लॉन्ग पीरियड ऑफ टाइम माटे करो छो लांबा समय माटे करो छो जनरली फॉर मोर देन वन ईयर एक वर्ष थी वधारे समय माटे तमे कोई बिल्डिंग परचेस करो छो तो पछी वारे वारे परचेस करो छो के वारे वारे सेल न करो राइट तमे जे डिसीजन लियो छो न्यू असेट परचेस करवानु ए समझी विचारी अने आफ्टर प्रॉपर एनालिसिस ए बधु ध्यान में राखी अने पछी ज परचेस करशो वाई बिकॉज दिस इज द लार्ज एक्सपेन्स आ एक्सपेन्स केवो छे लार्ज राइट मोटो एक्सपेन्स छे कई 100 के 200 रुपीज नी वात नथी करता वेन यू आर परचेसिंग द बिल्डिंग त्यारे 10 lakhs 20 lakhs 30 lakhs आपणे ए रीते वात करीए छीए देट मीन्स के ज्यारे लार्ज अमाउंट पे करो छो त्यारे समझी विचारीने करो छो एंड जनरली केटला पीरियड ऑफ टाइम माटे करो छो फॉर ध लॉन्ग पीरियड ऑफ टाइम सेम वे रेवेन्यू एक्सपेन्डिचर इट इज इनकर्ड फॉर द शॉर्ट ड्यूरेशन एंड मोस्टली लिमिटेड टू वन ईयर જ્યારે તમે રેવન્યુ એક્સપેન્સ કરો છો તો એ કેટલા સમય માટે કરો છો ફોર ધી શોર્ટ ડ્યુરેશન દેટ મીન્સ ટૂંકા ગાળા માટે ડેઇલી એક્સપેન્સીસ પે કરો છો તો એ શોર્ટ ટર્મ માટે જ થાય કોઈ એવા નાના એવા બીજા એક્સપેન્સીસ કરો છો કે જે વિધિન વન ઇયર માટેના છે નોટ મોર ધેન વન ઇયર એક વર્ષથી વધુ સમય માટે તમે એમનો કદાચ ઉપયોગ કરી શકતા નથી તો વિધિન અ વર યર તમને જે એક્સપેન્સ યુઝફુલ છે એને તમે શું કહો છો રેવન્યુ એક્સપેન્ડિચર રાઈટ થર્ડ ડિફરન્સ ઇટ ઇઝ ઇન્કર્ડ ટુ ઇમ્પ્રુવ ધ અર્નિંગ કેપેસિટી ઓફ ધ ફર્મ જનરલી કેપિટલ એક્સપેન્ડિચર આર ઇન્કર્ડ ટુ ઇમ્પ્રુવ ટુ એનહેન્સ ધ અર્નિંગ ઓર અર્નિંગ કેપેસિટી ઓફ ધ ફર્મ દેટ મીન્સ ફોર એક્ઝામ્પલ ઓલરેડી કંપની પાસે 10 CNC મશીન છે ઓલરેડી 10 CNC મશીન્સ આર ધેર વિથ ધ કંપની નાવ કંપની વોન્ટ્સ ટુ ઇન્ક્રીઝ ધ પ્રોડક્શન કંપનીને હજુ એમનું પ્રોડક્શન છે વધારવું છે તો એમના માટે મશીનરીઝ પણ વધુ જોશે એન્ડ દેટ ઇઝ વાય કંપની પરચેસ 5 ન્યૂ CNC મશીન્સ વધારાના નવા 5 CNC મશીન છે પરચેસ કરે છે તો આ પરચેસ કરો છો તમે મશીન એની પાછળ કંપનીનો ઓબ્જેક્ટિવ શું છે ટુ પ્રોડ્યુસ મોર પ્રોડક્શન વધારવું અને પ્રોડક્શન વધશે તો સેલિંગ પણ વધશે કંપનીનું અને સેલિંગ વધશે તો કંપનીની અર્નિંગ કેપેસિટી પણ શું થશે સ્ટુડન્ટ્સ ઇન્ક્રીઝ થશે રાઈટ દેટ મીન્સ કે તમે જે કેપિટલ એક્સપેન્ડિચર કરો છો એ જનરલી શેના માટે કરો છો તમારી કંપનીની એટલે કે ફર્મની બિઝનેસની અર્નિંગ કેપેસિટી વધારવા માટે કરો છો રેવન્યુ એક્સપેન્ડિચરમાં ધ્યાન આપજો ઇટ ઇઝ ઇન્કર્ડ ટુ ઇન્ક્રીઝ ધ પ્રોફિટેબિલિટી જનરલી રેવન્યુ એક્સપેન્ડિચર છે એ તમારા ફર્મના ડે ટુ ડે બિઝનેસ ચલાવવા માટે અને એમની જનરલ પ્રોફિટેબિલિટી પ્રોફિટ વધારવા માટે તમે આ એક્સપેન્સ કરો છો રાઈટ નેક્સ્ટ એન્ડ લાસ્ટ ડિફરન્સ એક્ઝામ્પલ્સ ઓફ બોથ ધ ટર્મ આર ગિવન રાઈટ કેપિટલ એક્સપેન્ડિચરના એક્ઝામ્પલ ક્યાં છે તો કે પરચેઝ ઓફ પ્લાન્ટ મશીનરી કોપીરાઇટ પેટન્ટ ફર્નિચર બિલ્ડિંગ એટસેટ્રા રાઈટ આ બધા એક્ઝામ્પલ શેના છે કેપિટલ એક્સપેન્ડિચરના દેટ મીન્સ જો સ્ટુડન્ટ્સ તમને એક્ઝામ્પલ પરથી જ ખ્યાલ આવે કે આ બધા એક્ઝામ્પલમાં તમારો એક્સપેન્સ કેવો થશે મશીનરી હોય ફર્નિચર હોય બિલ્ડિંગ હોય લાર્જ એક્સપેન્સ સેકન્ડ તમે શોર્ટ ટર્મ માટે નથી લોંગ ટર્મ માટે સમજી વિચારીને એક્સપેન્સ કરો છો રાઈટ અને આનાથી તમારા ફર્મની તમારા બિઝનેસની અર્નિંગ કેપેસિટી પણ શું થાય છે ઇન્ક્રીઝ રેવન્યુ એક્સપેન્ડિચરના તમને એક્ઝામ્પલ્સ આપેલા છે વેજીસ સેલરી પ્રિન્ટિંગ એન્ડ સ્ટેશનરી ઇન્સ્યોરન્સ પોસ્ટેજ એટસેટ્રા આ બધા એક્સપેન્સીસ કેવા છે સ્ટુડન્ટ્સ કે જે જનરલી શોર્ટ ડ્યુરેશન માટે ડેઇલી એક્સપેન્સીસ છે તમારા ડેઇલી હોય મંથલી હોય બાય મંથલી છે ક્વાર્ટરલી છે રાઈટ ઇન શોર્ટ વિધિન અ યર વધીને એક વર્ષ સુધીના એક્સપેન્સીસ છે એનાથી વધુ નહીં રાઈટ તો આ બધા એક્સપેન્સીસ તમે કરો છો એ શોર્ટ ડ્યુરેશન માટે કરો છો રાઈટ અને એનાથી જનરલી તમારો પ્રોફિટ ક્યાંક ને ક્યાંક વધે છે રાઈટ અને ડેઇલી એક્ટિવિટીઝ છે આ તમારા ડેઇલી બિઝનેસ એક્સપેન્સીસ છે પ્રિન્ટિંગ હોય સ્ટેશનરી હોય પોસ્ટેજ હોય ટેલિગ્રામ હોય એટસેટ્રા રાઈટ સો દિસ ઇઝ ધ બેઝિક ડિફરન્સ બિટવીન ધ કેપિટલ એન્ડ રેવન્યુ એક્સપેન્ડિચર રાઈટ કેપિટલ એક્સપેન્ડિચર મીન્સ લોંગ ટર્મ માટે કોઈ અસેટ પરચેસ કરતા હોય ત્યારે અને લાર્જ અમાઉન્ટ જ્યારે રેવન્યુ એક્સપેન્ડિચર મીન્સ શોર્ટ ટર્મ માટે
ડેઇલી બિઝનેસ ચલાવવા માટે એન્ડ શોર્ટ ડ્યુરેશન હોય ત્યારે, રાઈટ? ઓકે, નાવ સ્ટુડન્ટ્સ, નાવ વી વિલ સ્ટાર્ટ વિથ ધ યુનિટ. હવે આપણે યુનિટ છે એ સ્ટાર્ટ કરીએ. ફર્સ્ટ વન ઇઝ ગિવન ઇન્ટ્રોડક્શન. રીડ ધ ફર્સ્ટ પોઈન્ટ. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ અન્ડરસ્ટેન્ડ ધ ડિફરન્સ બિટવીન કેપિટલ એન્ડ રેવન્યુ એક્સપેન્સીસ વાઇલ પ્રિપેરિંગ ફાઇનલ અકાઉન્ટ્સ. દેટ મીન્સ ટુ પ્રિપેર ધ ફાઇનલ અકાઉન્ટ્સ એટ ધ એન્ડ ઓફ ધ યર. તમે વર્ષ પૂરું થાય છે ત્યારે એટ ધ એન્ડ ઓફ ધ યર ફાઇનલ અકાઉન્ટ્સ મીન્સ તમારું ટ્રેડિંગ અકાઉન્ટ, વેપાર ખાતું, પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ, નફા નુકસાન ખાતું એન્ડ બેલેન્સ શીટ, પાકું સરવૈયું પ્રિપેર કરો છો, એને શું કહેવાય? ફાઇનલ અકાઉન્ટ્સ. રાઈટ? તો ફાઇનલ અકાઉન્ટ્સ પ્રિપેર કરતી વખતે તમને કેપિટલ અને રેવન્યુ એક્સપેન્ડિચર વચ્ચેનો ડિફરન્સ છે એ ક્લિયર હોવો જોઈએ. સ્ટુડન્ટ્સ, આઈ હોપ હવે બધાને આ બંને ટર્મ વચ્ચેનો ડિફરન્સ છે એ ક્લિયર છે. હવે કોઈને એમાં કોઈ કન્ફ્યુઝન નથી. રાઈટ? નેક્સ્ટ વન, રેવન્યુ એક્સપેન્સ ઇઝ ધ ચાર્જ અગેન્સ્ટ પ્રોફિટ એન્ડ ઇટ મસ્ટ બી ડેબિટેડ ટુ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ. રેવન્યુ એક્સપેન્સની તમે તમારા ફાઇનલ અકાઉન્ટ્સમાં ઇફેક્ટ કઈ રીતે આપો છો? જનરલી એ પ્રોફિટની સામે ચાર્જ છે. દેટ મીન્સ પ્રોફિટની સામેનો એક્સપેન્સ છે, તમે એવું કહી શકો. અને એની તમે ટ્રીટમેન્ટ કઈ રીતે આપો છો? જનરલી ઇટ ઇઝ ડેબિટેડ ટુ ધી પીએનએલ અકાઉન્ટ, નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. તમે જે પણ એક્સપેન્સીસ રેકોર્ડ કરો છો એ બધા એક્સપેન્સીસ ક્યાં છે સ્ટુડન્ટ્સ? રેવન્યુ એક્સપેન્સીસ. સમજાય છે આ સ્ટુડન્ટ્સ? આ ક્લિયર થાય છે? રાઈટ? વેન એવર યુ આર રેકોર્ડિંગ એની એક્સપેન્સીસ ઇન ધ ઓન ધી ડેબિટ સાઈડ ઓફ પીએનએલ અકાઉન્ટ, ઓલ આર કન્સિડર્ડ એઝ યોર રેવન્યુ એક્સપેન્સીસ. એ બધા એક્સપેન્સીસ હવે ક્યાં છે? રેવન્યુ. સેકન્ડ પોઈન્ટ, વેર ઇઝ કેપિટલ એક્સપેન્સ ઇઝ ધ કેપિટલ ચાર્જ એન્ડ ઇટ મસ્ટ બી શોન ઓન ધી અસેટ સાઈડ ઓફ ધ બેલેન્સ શીટ. જ્યારે કેપિટલ એક્સપેન્સ છે એ શું છે? એ મૂડી ખર્ચ છે, રાઈટ? કેપિટલ ચાર્જ છે. તો એની ટ્રીટમેન્ટ તમારે કઈ રીતે આપવાની છે? જનરલી ઇટ ઇઝ મેન્શન્ડ ઓર રેકોર્ડેડ ઓન ધી અસેટ સાઈડ ઓફ ધ બેલેન્સ શીટ. દેટ મીન્સ તમારી બેલેન્સ શીટ પાકા સરવૈયામાં અસેટ સાઈડ મીન્સ મિલકત બાજુ તમે એને શો કરો છો, એટલે કે મૂકો છો. આ ખ્યાલ આવે છે સ્ટુડન્ટ્સ? સમજાય છે? હવે ખ્યાલ આવે છે કે રેવન્યુ એક્સપેન્સની ઇફેક્ટ ક્યાં આપો છો? પીએનએલ અકાઉન્ટ ડેબિટ સાઈડ, જ્યારે કેપિટલ એક્સપેન્સ હોય તો બેલેન્સ શીટ અસેટ સાઈડ. ઇઝ ઇટ ક્લિયર સ્ટુડન્ટ્સ? આ સમજાય છે? રાઈટ? નેક્સ્ટ ઇઝ, વન એક્ઝામ્પલ ઇઝ ગિવન. ફોર એક્ઝામ્પલ, ઇફ બિલ્ડિંગ ઇઝ પરચેસ્ડ ઇટ ઇઝ કોલ્ડ કેપિટલ એક્સપેન્ડિચર. જો તમે બિલ્ડિંગ પરચેઝ કરો છો, રાઈટ, તો એ કયો એક્સપેન્સ છે? કેપિટલ એક્સપેન્ડિચર. અને તમે એની ઇફેક્ટ ક્યાં આપો છો? તમે તમારા બેલેન્સ શીટમાં અસેટ સાઈડ બિલ્ડિંગ છે એ ફિક્સ્ડ અસેટ, સ્થિર મિલકત તરીકે મૂકો છો. રાઈટ? નેક્સ્ટ પોઈન્ટ, બટ રિપેરિંગ ઓફ બિલ્ડિંગ ઇઝ કોલ્ડ ધ રેવન્યુ એક્સપેન્સ. બટ જો આ જ બિલ્ડિંગમાં તમે રિપેરિંગ કરાવો છો તો એ રિપેરિંગનો જે એક્સપેન્સ છે એને તમે શું કહેશો? રેવન્યુ એક્સપેન્સ. અને એની તમે ઇફેક્ટ ક્યાં આપો છો? તો કે પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટમાં ડેબિટ સાઈડ, બિલ્ડિંગ રિપેરિંગ એક્સપેન્સીસ. આ ખ્યાલ આવે છે સ્ટુડન્ટ્સ? બંને વચ્ચેનો ડિફરન્સ હવે ક્લિયર થાય છે? રાઈટ? નેક્સ્ટ પોઈન્ટ, સો ઇફ ધ પર્પઝ ઓફ ધ બિઝનેસ ઇઝ ટુ મેન્ટેન ધ બિઝનેસ, ઇટ ઇઝ રેવન્યુ એક્સપેન્સ. જો બિઝનેસનો પર્પઝ એ મેન્ટેન કરવાનો છે, એટલે કે એમના ધંધાને મેન્ટેન કરવાનો, ચલાવવાનો છે, ધેન એ એક્સપેન્સ કયો છે? રેવન્યુ એક્સપેન્સ. એન્ડ ઇફ ઇટ ઇઝ ટુ ઇમ્પ્રુવ ધ બિઝનેસ, ઇટ ઇઝ કેપિટલ એક્સપેન્સ. પણ જો આ જ બિઝનેસને તમારે વધારે ઇમ્પ્રુવ કરવો છે, વધારે આગળ લઈને જવું છે, તો એના માટે તમે જે એક્સપેન્સ કરો છો એ કયો છે? કેપિટલ એક્સપેન્સ. નાવ યુ માઇટ ગેટ ધ એક્ઝેક્ટ ડિફરન્સ ઓર આઈડિયા બિટવીન ધ રેવન્યુ એક્સપેન્સ એન્ડ કેપિટલ એક્સપેન્સ. નાવ નેક્સ્ટ ટોપિક ઇઝ અલોકેશન ઓફ રિપ્લેસમેન્ટ એક્સપેન્ડિચર. હવે તમારે સમજવાનું છે કે તમારા રિપ્લેસમેન્ટના જે પણ એક્સપેન્સ છે એનું તમે અલોકેશન, અલોકેશન મીન્સ વહેંચણી કઈ રીતે કરશો. બટ બિફોર અન્ડરસ્ટેન્ડિંગ દેટ, તમને એ તો ખ્યાલ હોવો જોઈએ કે રિપ્લેસમેન્ટ મીન્સ વોટ. ફર્સ્ટ ઓફ ઓલ મીનિંગ ઇઝ ગિવન ઇન પબ્લિક યુટિલિટી. દેટ મીન્સ કે જે જાહેર, અથવા તો તમે એવું કહી શકો કે જે જાહેર સાહસો છે, જાહેર સંસ્થા જે ચાલે છે, લાઈક ગવર્મેન્ટ કંપનીઝ, લાઈક ગેસ, ઇલેક્ટ્રિસિટી એન્ડ વોટર સપ્લાય કંપનીઝ ઓર રેલવેઝ એટસેટ્રા.
આ બધી કંપનીઝ કઈ છે સ્ટુડન્ટ્સ? આ બધી પબ્લિક લિમિટેડ કંપનીઝ છે, અથવા તો એવું કહી શકો કે ગવર્મેન્ટ કંપનીઝ છે. ગવર્મેન્ટ આ બધી ફેસિલિટીઝ છે એ પ્રોવાઈડ કરે છે, રાઈટ? સો જનરલી ફેસિલિટીઝ પ્રોવાઈડેડ બાય ધ ગવર્મેન્ટ, લાઈક ગેસ, ઇલેક્ટ્રિસિટી, વોટર સપ્લાય ઓર રેલવે એટસેટ્રા. અ લાર્જ અમાઉન્ટ ઓફ કેપિટલ ઇઝ ઇન્વેસ્ટેડ ઇન ફિક્સ્ડ એસેટ્સ. બટ ઓબ્વિયસ છે સ્ટુડન્ટ્સ કે આ બધી જે પબ્લિક યુટિલિટી કન્સર્ન્સ છે એમાં એક્સપેન્સીસ તમે જે કરો છો એ કેવા છે? લાર્જ. ગવર્મેન્ટને આમાં ખૂબ લાર્જ અમાઉન્ટ ઇન્વેસ્ટ કરવી પડે છે, લાર્જ કેપિટલ ઇન્વેસ્ટ કરવી પડે છે. ફોર એક્ઝામ્પલ ગેસ છે, તો ગેસ પાઇપલાઇન છે, તો એના માટે ગવર્મેન્ટને જે એક્સપેન્સ કરવો પડે એ રેવન્યુ એક્સપેન્સ ક્યારેય ન કહેવાય. વાય? બિકોઝ ગેસ પાઇપલાઇન્સ છે એનો યુસેજ, એનો ઉપયોગ એ મોર દેન વન યર લોંગ ટર્મ માટે થાય છે અને લાર્જ અમાઉન્ટ ઇન્વેસ્ટ કરવી પડે છે, રાઈટ? તો એ કેપિટલ એક્સપેન્સ છે. સેમ વે ઇલેક્ટ્રિસિટી, તો ઇલેક્ટ્રિસિટી માટે એના જે પોલ્સ છે, ટ્રાન્સપોર્ટર્સ છે, રાઈટ, મીટર છે, આ બધું શું છે? કેપિટલ એક્સપેન્ડિચર. વાય? બિકોઝ લાર્જ અમાઉન્ટ છે અને લોંગ ટર્મ માટે યુઝ થાય છે. ઓર વોટર સપ્લાય કંપનીઝ, વોટર સપ્લાય હોય તો બોઇલર્સ છે કે એને રિલેટેડ કોઈ એક્સપેન્સીસ છે એ, રાઈટ? સેમ વે રેલવે, રેલવે છે તો એમાં રેલવે સ્ટેશન, રેલવે સ્ટેશન જે આખું બને છે, ધેન રેલવે લાઇન્સ, ટ્રેક્સ જે બનાવે છે, વેગન્સ છે, એન્ડ રેલવે એન્જિન્સ છે, રાઈટ, ટ્રેનના જે એન્જિન્સ છે એટસેટ્રા, આ બધા એક્સપેન્સીસ છે એમાં ખૂબ લાર્જ અમાઉન્ટ ઓફ કેપિટલ છે ઇન્વેસ્ટ કરે છે ગવર્મેન્ટ. તો આ બધી શું છે? ફિક્સ્ડ એસેટ્સ છે, એટલે કે સ્થિર મિલકત છે, એન્ડ લાર્જ અમાઉન્ટ ઓફ કેપિટલ ઇઝ રિક્વાયર્ડ, રાઈટ? ઇન રેલવેઝ, હવે તમને રિપ્લેસમેન્ટનો મિનિંગ છે એક્ઝેક્ટ આપેલો છે સ્ટુડન્ટ્સ, ધ્યાન આપજો, રાઈટ? ઇન રેલવેઝ, ઇફ ઓલ્ડ રેલવે સ્ટેશન ઇઝ ડિમોલિશ્ડ એન્ડ ઇન પ્લેસ ઓફ ધેટ ન્યૂ રેલવે સ્ટેશન ઇઝ બિલ્ટ. જો કોઈ રેલવેમાં ઓલ્ડ રેલવે સ્ટેશન છે એ ડિમોલિશ, ડિમોલિશ મીન્સ ડેસ્ટ્રોય કરી, પાડીને નવું રેલવે સ્ટેશન જો તમે ત્યાં જ ઊભું કરો છો, નવું રેલવે સ્ટેશન બાંધો છો, ધેન ઇટ ઇઝ નોન એઝ ધી રિપ્લેસમેન્ટ ઓફ અસેટ. આ ખ્યાલ આવે છે સ્ટુડન્ટ્સ? સમજાય છે, રાઈટ? ઓલ્ડ રેલવે સ્ટેશન છે એમને ડિમોલિશ કરી, એટલે કે પાડીને એ જ જગ્યા પર તમે નવું રેલવે સ્ટેશન આખું ઊભું કરો છો, રાઈટ? તો એમને શું કહેવાય? રિપ્લેસમેન્ટ ઓફ એન અસેટ. એક સિમ્પલ એક્ઝામ્પલ લઈએ સ્ટુડન્ટ્સ, બસ સ્ટેન્ડ અત્યારે બને છે રાજકોટમાં, રાઈટ? તો બસ સ્ટેન્ડ જે બને છે એ બસ સ્ટેન્ડ ઓલ્ડ હતું, એ ઓલ્ડ બસ સ્ટેન્ડ આખું ડિસ્ટ્રોય કરી એમની જગ્યાએ હવે ન્યૂ ફેસિલિટી સાથે આખું ન્યૂ બસ સ્ટેન્ડ છે એ કન્સ્ટ્રક્ટ કરવામાં આવે છે. તો આને શું કહેવાય? રિપ્લેસમેન્ટ. આ ખ્યાલ આવે છે સ્ટુડન્ટ્સ? આ સમજાય છે, રાઈટ? ઓકે, હવે તમને રિપ્લેસમેન્ટનો મિનિંગ છે એ ખ્યાલ હોવો જોઈએ સ્ટુડન્ટ્સ, રાઈટ? કે વેન ન્યૂ અસેટ્સ આર બિલ્ટ ઇન પ્લેસ ઓફ ઓલ્ડ વન, દેન ઇટ ઇઝ કોલ્ડ રિપ્લેસમેન્ટ ઓફ એન અસેટ. જૂનાની જગ્યાએ જ્યારે નવી અસેટ તમે પ્લેસ કરો છો, રાઈટ, દેન ઇટ ઇઝ કોલ્ડ રિપ્લેસમેન્ટ. નાવ સેમ વે ઇન અ ગેસ કંપની, તમને એક વધારાનું એક્ઝામ્પલ આપે છે. ઇન અ ગેસ કંપની, ઇફ ન્યૂ મેઇન્સ, મેઇન્સ મીન્સ પાઇપલાઇન્સ, આર ઇન્સ્ટોલ્ડ ઇન પ્લેસ ઓફ ઓલ્ડ મેઇન્સ, દેન ઓલ્સો ઇટ ઇઝ કોલ્ડ રિપ્લેસમેન્ટ. ગેસ કંપની છે તો ગેસ પાઇપલાઇન્સની રિક્વાયરમેન્ટ હોય, તો આ ઓલ્ડ પાઇપલાઇન્સની જગ્યાએ ન્યૂ પાઇપલાઇન્સ જ્યારે ફિટ કરે છે, દેન ઇટ ઇઝ કોલ્ડ રિપ્લેસમેન્ટ. આપણે ઘણી વખત જોઈએ છે સ્ટુડન્ટ્સ, રાઈટ, રોડ પર કન્સ્ટ્રક્શન એ થતું હોય છે, રાઈટ, કે પાઇપલાઇન્સ છે જૂની કાઢી અને રોડમાં ખોદકામ કરી નવી પાઇપલાઇન્સ છે એ આખી ઇન્સ્ટોલ કરતી હોય છે ગવર્મેન્ટ. તો આ શું છે? આ રિપ્લેસમેન્ટ છે, રાઈટ, કે ઓલ્ડ પાઇપલાઇન્સ ખરાબ થઈ ગઈ છે કે હવે પ્રોપર વર્ક નથી કરતી, તો એમની જગ્યાએ ન્યૂ પાઇપલાઇન્સ છે એ ફિટ કરવામાં આવે, દેન ઇટ ઇઝ કોલ્ડ રિપ્લેસમેન્ટ. એક એક્ઝામ્પલ છે, ફોર એક્ઝામ્પલ ઇન અ ગેસ કંપની ઇટ રીબિલ્ડ ધ પાર્ટ ઓફ ઇટ્સ વર્ક એટ રૂપીઝ 10 લેખ્સ, ધ પાર્ટ ઓફ ઓલ્ડ વર્ક્સ વોઝ ઓફ રૂપીઝ 6 લેખ. ગેસ કંપનીમાં છે એમાં કેટલોક જૂનો ભાગ છે એને ફરી પાછું રીબિલ્ડ કરવામાં આવે છે, રિકન્સ્ટ્રક્ટ કરવામાં આવે છે, અને રિકન્સ્ટ્રક્શન જ્યારે તમે કરો છો, રિકન્સ્ટ્રક્શન મીન્સ ફરી પાછું તમે જ્યારે કન્સ્ટ્રક્શન બાંધકામ કરો છો ત્યારે એક્સપેન્સ કેટલો થાય છે? 10 લેખ્સ. અને એ જે 10 લેખ્સ છે એ જે રિકન્સ્ટ્રક્શન કરો છો એ પહેલાં જે જૂનું વર્ક હતું, જૂનું બાંધકામ હતું, એની કોસ્ટ કેટલી હતી? તો કે 6 લેખ, રાઈટ? સપોઝ 10 આજે
2020 માં તમે એક એક્સપેન્સ કરો છો, એક બિલ્ડિંગ છે કન્સ્ટ્રક્ટ કરો છો, ત્યારે એમનો એક્સપેન્સ આવે છે 20 લેખ્સ રૂપીઝ, 20 લાખ રૂપિયા. આફ્ટર 10 યર્સ એટલે કે 2030 2030માં એ જ બિલ્ડિંગ હવે તમે પાછી રીબિલ્ડ કરો છો, એટલે કે રીકન્સ્ટ્રક્ટ કરો છો. દેટ મીન્સ એ જૂનું બિલ્ડિંગ જે કેટલી કોસ્ટ હતી 20 લેખ્સ, એ પાડી હવે એમની જગ્યાએ નવું બિલ્ડિંગ કન્સ્ટ્રક્ટ કરો છો તો એમની કોસ્ટ આવે છે 50 લેખ્સ એટલે કે 50 લાખ રૂપિયા. તો ઓલ્ડ કોસ્ટ કઈ થઈ સ્ટુડન્ટ્સ? 20 લેખ્સ. અને ન્યૂ કોસ્ટ કઈ થઈ સ્ટુડન્ટ્સ? 50 લેખ્સ, 50 લાખ, રાઈટ? તો અહીંયા એ જ છે કે રીબિલ્ડ રીકન્સ્ટ્રક્શનની જે કોસ્ટ છે 10 લેખ્સ એ કેટલા છે? ન્યૂ કોસ્ટ. અને જે 6 લાખ રૂપીઝ છે એ કઈ કોસ્ટ થશે? ઓલ્ડ કોસ્ટ. આ સમજાય છે સ્ટુડન્ટ્સ? આ ખ્યાલ આવે છે, રાઈટ? ઓકે, નાવ સ્ટુડન્ટ્સ, જ્યારે તમે રિપ્લેસમેન્ટ કરો છો, દેટ મીન્સ વેન યુ આર કન્સ્ટ્રક્ટિંગ ધી ન્યૂ અસેટ ઇન પ્લેસ ઓફ ઓલ્ડ વન, જ્યારે તમે ઓલ્ડની જગ્યાએ કોઈ ન્યૂ અસેટ છે કન્સ્ટ્રક્ટ કરો છો કે પ્લેસ કરો છો, એટલે કે રિપ્લેસમેન્ટ કરો છો, ત્યારે એમની અકાઉન્ટિંગ ટ્રીટમેન્ટ કઈ રીતે આપવી? દેટ મીન્સ કે એમની અકાઉન્ટિંગ ટ્રીટમેન્ટ કઈ રીતે આપવી તમારે? અહીંયા તમને એક ફર્સ્ટ પેરેગ્રાફમાં લખેલ છે, ઇન અબોવ એક્ઝામ્પલ અકાઉન્ટિંગ ટ્રીટમેન્ટ કેન બી ગીવન બાય ટુ ડિફરન્ટ મેથડ્સ. ધેર આર ટુ ડિફરન્ટ મેથડ્સ ઓફ ગિવિંગ અકાઉન્ટિંગ ટ્રીટમેન્ટ. બે મેથડ્સ છે. કઈ કઈ? ફર્સ્ટ વન, એઝ પર ધી ફર્સ્ટ મેથડ. નાવ સ્ટુડન્ટ્સ, બિફોર સ્ટાર્ટિંગ વિથ ધી મેથડ્સ, લેટ મી ટેલ યુ, અકાઉન્ટિંગ ટ્રીટમેન્ટ મીન્સ જ્યારે તમે ઓલ્ડની જગ્યાએ ન્યૂ કન્સ્ટ્રક્શન કરો છો, ત્યારે તમારા વર્ષના અંતે જે ફાઇનલ અકાઉન્ટ્સ પ્રિપેર કરો છો, એમાં આ કન્સ્ટ્રક્શનની ઇફેક્ટ કઈ રીતે આપશો? કઈ રીતે જર્નલ એન્ટ્રીઝ પાસ કરશો, એટલે કે આમનોંધ? જર્નલ એન્ટ્રીઝ મીન્સ વોટ સ્ટુડન્ટ્સ? જર્નલ એન્ટ્રીઝ મીન્સ આમનોંધ. આમનોંધ કઈ રીતે લખો છો, રાઈટ? પછી સ્ટેટમેન્ટ કે એક્સપેન્સીસની ઇફેક્ટ કઈ રીતે આપો છો? તો એના માટે ટુ મેથડ્સ છે. એઝ પર ધ ફર્સ્ટ મેથડ, ધ કોસ્ટ પ્રાઇઝ ઓફ એન ઓલ્ડ અસેટ. આપણું પ્રીવિયસ એક્ઝામ્પલ જે આ ગેસ પાઇપલાઇન ગેસ કંપનીનું છે, કે જેમાં ઓલ્ડ કોસ્ટ કેટલી હતી? 6 લેખ, એન્ડ ન્યૂ કોસ્ટ છે 10 લેખ્સ, એ જ અહીંયા કેરી ફોરવર્ડ કરેલ છે. ધ કોસ્ટ પ્રાઇસ ઓફ એન ઓલ્ડ અસેટ કેટલી હતી? 6 લેખ રૂપીઝ. વિચ ઇઝ ડિમોલિશ્ડ ઓર ડેસ્ટ્રોઇડ ઇઝ ટ્રીટેડ એઝ ધી લોસ. એને તમારે કન્સિડર કરવાના છે એઝ અ લોસ, નુકસાન તરીકે, રાઈટ? એન્ડ કન્સિડર્ડ એઝ ધ રેવન્યુ એક્સપેન્ડિચર. અને એ તમારો કયો એક્સપેન્ડિચર થશે હવે? રેવન્યુ એક્સપેન્સ. કયો? જે ઓલ્ડ અસેટનો એક્સપેન્ડિચર હતો એ. નેક્સ્ટ પેરેગ્રાફ, એન્ડ ધ ટોટલ કોસ્ટ ઓફ અ ન્યૂ અસેટ. એ ઓલ્ડની બદલે તમે જે ન્યૂ અસેટ કન્સ્ટ્રક્ટ કરો છો, જેમના પ્રાઇસ કેટલા હતા સ્ટુડન્ટ્સ? 10 લેખ રૂપીઝ, ઇટ ઇઝ કન્સિડર્ડ એઝ ધ કેપિટલ એક્સપેન્ડિચર. એ હવે તમારા માટે કયો એક્સપેન્સ થશે? કેપિટલ એક્સપેન્ડિચર. ધીસ ઇઝ ધ ફર્સ્ટ મેથડ, કે જે ઓલ્ડ કોસ્ટ હતી 6 લેખ, એ રેવન્યુ એક્સપેન્ડિચર. વાય? બીકોઝ હવે એને તમે લોસ તરીકે ટ્રીટ કરો છો, રાઈટ? સો લોસ છે તો આપણે ક્યાં લખીએ છીએ? પીએનએલ અકાઉન્ટમાં ડેબિટ સાઈડ. અને જે ન્યૂ કોસ્ટ છે 10 લેખ રૂપીઝ, એટલે કે ન્યૂ ગેસ કંપનીમાં તમે વર્ક કરો છો, એ તમારો કયો એક્સપેન્સ થશે? કેપિટલ એક્સપેન્ડિચર. અને હવે ડાયરેક્ટ 10 લેખ રૂપીઝ જ તમારે પીએનએલ બેલેન્સ શીટમાં અસેટ સાઈડ મૂકવાના રહેશે. ચલો આ ક્લિયર થાય છે. બટ સ્ટુડન્ટ્સ, ધીસ ફર્સ્ટ મેથડ ઇઝ નોટ પોપ્યુલર એન્ડ પ્રેક્ટિકલી નોટ ઇફેક્ટિવ. આ ફર્સ્ટ મેથડ છે એ જોવા જઈએ તો પ્રેક્ટિકલી ઇફેક્ટિવ છે નહીં. સો ઇન યોર યુનિટ વી નીડ ટુ અન્ડરસ્ટેન્ડ એન્ડ કેલ્ક્યુલેટ ધ સમ્સ એઝ પર ધ સેકન્ડ મેથડ, જે હવે આપણે સ્ટડી કરીએ છીએ, રાઈટ? એઝ પર ધ સેકન્ડ મેથડ, ધ કોસ્ટ ઓફ ઇમ્પ્રુવમેન્ટ ઓફ એન અસેટ ઇઝ અ કેપિટલ ચાર્જ, વેધર ઇટ ઇઝ બાય વે ઓફ મેયર રિપ્લેસમેન્ટ ઓર એન્ટાયરલી અ ન્યૂ વન. દેટ મીન્સ, ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ ધ મિનિંગ. જ્યારે તમે કોઈ અસેટમાં ઇમ્પ્રુવમેન્ટ કરાવો છો, ફોર એક્ઝામ્પલ રિનોવેશન કરાવો છો, રાઈટ? તમારું ઓલ્ડ હાઉસ છે એમાં તમે રિનોવેશન કરાવો છો, એન્ડ યુ નો ધેટ સ્ટુડન્ટ્સ, રિનોવેશન મીન્સ નોટ રિપેરિંગ, રિપેરિંગ નહીં, રિનોવેશન મીન્સ તમે એમાં કોઈ મેજર ચેન્જીસ કરાવો છો તમારા હાઉસમાં. તો એ રિનોવેશન છે, ઇમ્પ્રુવમેન્ટ છે, એને તમારે કેપિટલ એક્સપેન્ડિચર કન્સિડર કરવાના. પછી એ આખે આખું તમે ન્યૂ હાઉસ કન્સ્ટ્રક્ટ કરતા હોય કે પછી એમાં કોઈ માઇનોર વેરિએશન એટલે કે રિનોવેશન કરતા હોય, રાઈટ? ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ વિથ ધ એક્ઝામ્પલ.
इन अबव एक्जाम्पल आपणू गैस કંપનીનું જે એક્ઝામ્પલ અહીંયા કરી ફોરવર્ડ કરેલ છે રાઈટ ધ કોસ્ટ ઓફ એન ઓલ્ડ અસેટ કેટલા હતા સ્ટુડન્ટ્સ 6 લાખ રૂપીઝ ઇઝ કન્સિડર્ડ એઝ ધ રેવન્યુ એક્સપેન્ડિચર દેટ મીન્સ ઓલ્ડ અસેટનો જે પણ એક્સપેન્સ હતો જે કોસ્ટ હતી 6 લાખ એને તમારે કઈ રીતે ટ્રીટ કરવાના છે રેવન્યુ એક્સપેન્સ તરીકે જસ્ટ લાઈક ધી ફર્સ્ટ મેથડ પહેલી મેથડની જેમ જ રાઈટ પહેલી મેથડમાં પણ એમ જ હતું વી કન્સિડર્ડ ધ ઓલ્ડ કોસ્ટ એઝ ધી રેવન્યુ એક્સપેન્સ બટ ડિફરન્સ ક્યાં છે નેક્સ્ટ પેરેગ્રાફ રીડ કરજો એન્ડ ધ એક્સેસ વેલ્યુ ઓફ ન્યૂ અસેટ ઓવર ધ ઓલ્ડ વન ઇઝ નોન એઝ ધી કેપિટલ એક્સપેન્ડિચર દેટ મીન્સ ન્યૂ અસેટનો જો તમે એક્સપેન્સ કરો છો ઓલ્ડ અસેટ ઉપરાંતનો રાઈટ એને તમારે કન્સિડર કરવાના છે કેપિટલ એક્સપેન્ડિચર મીન્સ વોટ એક્ઝામ્પલ જો લાઈક હિયર રૂપીઝ 4 લાખ આ 4 લાખ રૂપીઝ કઈ રીતે આવે છે તો કે ન્યૂ કોસ્ટ કેટલી હતી સ્ટુડન્ટ્સ ન્યૂ કન્સ્ટ્રક્શન કેટલું હતું 10 લાખ રૂપીઝનું એમાંથી તમારે ઓલ્ડ કોસ્ટ માઇનસ કરવાની છે અગેઇન આઈ રિપીટ ન્યૂ કોસ્ટ જે હતી 10 લાખ રૂપીઝ એમાંથી તમે ઓલ્ડ કોસ્ટના અમાઉન્ટ 6 લાખ માઇનસ કરો છો અને એ જે વધારાનો ઇમ્પ્રુવમેન્ટનો જે એક્સપેન્સ છે એ 4 લાખ રૂપીઝ છે એ તમારા માટે કેપિટલ એક્સપેન્ડિચર છે એઝ પર ધ સેકન્ડ મેથડ હવે બંનેનો ડિફરન્સ ખ્યાલ આવે છે સ્ટુડન્ટ્સ ફર્સ્ટ અને સેકન્ડ મેથડમાં શું ડિફરન્સ છે ફર્સ્ટ મેથડમાં રેવન્યુ એક્સપેન્સ મીન્સ ઓલ્ડ કોસ્ટ 6 લાખ રૂપીઝ રાઈટ જ્યારે કેપિટલ એક્સપેન્ડિચર મીન્સ ન્યૂ કોસ્ટ 10 લાખ રૂપીઝ જ્યારે સેકન્ડ મેથડ રાઈટ એમાં રેવન્યુ એક્સપેન્ડિચર મીન્સ ઓલ્ડ કોસ્ટ 6 લાખ રૂપીઝ જ્યારે કેપિટલ એક્સપેન્ડિચર મીન્સ એક્સેસ વેલ્યુ ઓફ ન્યૂ અસેટ ઓવર ધ ઓલ્ડ વન ઓલ્ડ અસેટની ઉપરાંત તમે ન્યૂ અસેટમાં જે વધારાનો એક્સેસ એક્સપેન્સ કરો છો એ જ તમારા માટે કેપિટલ એક્સપેન્ડિચર મીન્સ ન્યૂ કોસ્ટ માઇનસ ઓલ્ડ કોસ્ટ 10 લાખ માઇનસ 6 લાખ તો વધારાનો તમે એક્સપેન્સ કેટલો કરેલો કહેવાય ઇમ્પ્રુવમેન્ટ કેટલું કરેલું કહેવાય 4 લાખ રૂપીઝનું જ ઇમ્પ્રુવમેન્ટ કહેવાય 4 લાખ રૂપીઝની જ એક્સેસ વેલ્યુ કહેવાય એને જ તમારે કેપિટલ એક્સપેન્ડિચર કન્સિડર કરવાના છે આ એક્ઝામ્પલ ખ્યાલ આવે છે સ્ટુડન્ટ્સ આ સમજાય છે રાઈટ ઓકે નાવ નેક્સ્ટ વન આઈ હેવ ગિવન ધ સ્ટેટમેન્ટ શોઈંગ અલોકેશન ઓફ એક્સપેન્ડિચર બિટવીન કેપિટલ એન્ડ રેવન્યુ બટ સ્ટુડન્ટ્સ બિફોર દેટ યોર ટુડેઝ વર્ક આજનું તમારું વર્ક તમારી બુકમાં તમારે હેડિંગ આપવાનું છે ન્યૂ પેજ પર યુનિટ નંબર 3 રિપ્લેસમેન્ટ અકાઉન્ટ્સ એન્ડ વોટ એવર વી હેવ રિટન ઓવર હિયર અહીંયા જે પણ લખેલું છે એ તમારે વ્યવસ્થિત રીતે તમારી બુકમાં નોટ ડાઉન કરવાનું છે રાઈટ તમારી બુકમાં બધી સ્લાઇડ્સ વ્યવસ્થિત રીતે લખવાની છે ઇન અવર નેક્સ્ટ લેક્ચર આઈ વિલ એક્સપ્લેન યુ ધીસ સ્ટેટમેન્ટ આપણા નેક્સ્ટ લેક્ચરમાં હું તમને આ સ્ટેટમેન્ટ છે એક્સપ્લેન કરીશ વાય ઇઝ ઇટ નેસેસરી આની રિક્વાયરમેન્ટ શું છે તમે જ્યારે પ્રેક્ટિકલ સમ્સ કેલ્ક્યુલેટ કરશો ત્યારે પહેલાં તો તમારે આ સ્ટેટમેન્ટ પ્રિપેર કરવાનું થશે અને એ સ્ટેટમેન્ટના બેઝિસ પર તમારે જર્નલ એન્ટ્રીઝ એટલે કે આમ નોંધ એ પાસ કરવાની રહેશે સો ઇન અવર નેક્સ્ટ સેશન વી વિલ અન્ડરસ્ટેન્ડ ધ ફર્સ્ટ સ્ટેટમેન્ટ then journal entries and then only we will start with the practical sums so your today's work is to note down all the points that we have discussed today so here with this we are ending up our today's session thank you very much and have a good day